સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો શરૂ કરીએ। આજે આપણે ટામેટાની ચટણી બનાવીશું। આ સામગ્રીનું લિસ્ટ છે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। સો ગ્રામ ટામેટામાં 16 કેલરી હોય છે। આ આપણા ટામેટા ઘરના છે, તોડી લઈએ। આ બધા તોડી લીધા છે। એને ચૂલાની અંદર અંગારમાં શેકીશું। જો ચૂલામાં ન શેકવા હોય, અંગાર ન હોય તો તમે ગેસ પર પણ ડાયરેક્ટ શેકી શકો છો। પાંચ મિનિટ લાગશે શેકાતા, તરત જ શેકાઈ જશે। આ આપણા શેકાઈ જ ગયા છે, કાઢી લઈશું। ધોઈ લઈએ પાણીથી। મિક્સર જારમાં લસણની કળીઓ ઉમેરીશું। આદુ 2 ઇંચ જેટલું લીધું છે। કાશ્મીરી લાલ મરચું 1 ચમચી, જીરા પાવડર અડધી ચમચી। ટામેટાની છાલ ઉતારી લઈએ। શેકાઈ જ ગયા છે એટલે તરત જ ઉતરી જશે। કટકા કરી લઈએ। ટામેટાની અંદર સોડિયમ અને ફાઈબર ભરપૂર પ્રમાણમાં રહેલા છે। મીઠું ઉમેરીશું સ્વાદ પ્રમાણે। મિક્સર જારમાં પીસી લઈએ। આ પીસાઈ ગયું છે। વઘાર કરી લઈએ। 1 ચમચી તેલ ઉમેરીશું। રાઈ અડધી ચમચી, રાઈ ફૂટે એટલે જીરું ઉમેરીશું। મીઠા લીમડાના પાન ઉમેરીશું। હવે જે આપણે પેસ્ટ તૈયાર કરી છે એ ઉમેરી લઈએ। તરત જ ઢાંકણ ઢાંકી દઈશું જેથી ઉપર છાંટા ન આવે। બધું મિક્સચર ઉમેરી લઈએ। મિક્સ કરી લઈએ। ટમેટામાં બીટા કેરાટીન હોય છે જે આંખના માટે ખૂબ જ હેલ્ધી છે। કોથમીર ઉમેરીશું। મિક્સ કરી લઈએ। આ આપણી તૈયાર છે ચટણી। ટામેટાની અંદર ભરપૂર પ્રમાણમાં વિટામિન સી, ઈ, એ રહેલા છે। ફોલિક એસિડ પણ રહેલું છે જે લોહી વધારવામાં ખૂબ જ મદદ કરે છે। પ્રેગ્નન્ટ લેડી માટે તો ખૂબ જ આવશ્યક છે। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ।